નમસ્તે વિદ્યાર્થી મિત્રો, યુનિક વિદ્યાભવનના ઓનલાઈન ક્લાસીસમાં હું આપનું સ્વાગત કરું છું। આજે આપણે ધોરણ 1ની અંદર સમરસપોથી ભાગ 3માંથી અંગ્રેજી વિષયમાં યુનિટ 88 જોઈશું। આ યુનિટની અંદર ફળોના ચિત્રો આપેલા છે। એ ચિત્રોને ઓળખી એનો અંગ્રેજી ઉચ્ચાર અને ગુજરાતી અર્થ જોઈએ। ચાલો તો આજનો આ વિડીયો સ્ટાર્ટ કરીએ। સૌથી પહેલાં ફિગ એટલે અંજીર, ગ્વાવા ગ્વાવા એટલે જામફળ, બરાબર। જામફળને આપણે ગુજરાતીમાં જમરૂખ પણ કહીએ છીએ। આગળ મેંગો મેંગો એટલે કેરી, ગ્રેપ્સ ગ્રેપ્સ એટલે દ્રાક્ષ, બનાના બનાના એટલે કેળું, પપાયા પપાયા એટલે પપૈયું, એપલ એપલ એટલે સફરજન, ઓરેન્જ ઓરેન્જ એટલે નારંગી, કોકોનટ એટલે નારિયેળ, સુગર કેન એટલે શેરજી, પાઇનેપલ એટલે અનાનસ, વોટરમેલન એટલે તરબૂચ, બરાબર છે વિદ્યાર્થી મિત્રો। આ સિવાય પણ ઘણા બધા ફળો હોય છે, જેમ કે સીતાફળ, લીચી, સ્ટ્રોબેરી, જાંબુ, શક્કરટેટી, ચેરી વગેરે વગેરે, બરાબર છે। આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો કે આ વિડીયો દ્વારા તમને ફળો વિશે માહિતી મળી હશે। ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો।